Hello, I am Nikhil Pithadiya. Welcome to our YouTube channel. Today we are going to learn English grammar and the topic is gender voice. લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે ટેન્સીસનો ટોપિક પૂરો કર્યો હતો અને તેની અંદર જ આપણે એક્ટિવ એન્ડ પેસિવ વોઇસનો એક નાનો પોર્શન સમજ્યા હતા. હવેનો જે ટોપિક છે મેં તમને એ વખતે સમજાવ્યું હતું કે જે ટેન્સીસ છે એને આવડશે તો જ તમે ચેન્જ ધ વોઇસ પણ શીખી શકો છો. અને જે ચેન્જ ધ વોઇસનો અલગ ટોપિક આપણે હવે ભણવાના છે જે એક્ઝામની અંદર જે ધોરણ 9 થી લઈને 12 સુધીની અંદર તમને આ પૂછાતો હોય છે. જો ધોરણ 9 માં તમે અભ્યાસ કરતા હો તો તમે આની અંદર ખૂબ જ પ્રેક્ટિસ કરીને છેક ધોરણ 12 સુધીના માર્ક્સ આની અંદર મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો આપણે આ ટોપિકને ખૂબ જ સરળતાથી શીખીશું અને શોર્ટ ટ્રિક્સ છે જે શોર્ટ ટ્રિક્સનું આખો એક કોષ્ટક મેં બનાવ્યું છે તે પણ આપણે ખૂબ જ શાંતિથી અને અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો ચેન્જ ધ વોઇસ આની અંદર બે જ વસ્તુ છે, એક એક્ટિવ એન્ડ પેસિવ. જે આપણે કાળની અંદર સમજ્યા હતા કે એક્ટિવ વોઇસ એન્ડ પેસિવ વોઇસ. એક્ટિવ વોઇસ એટલે કે કર્તરી રચના અને પેસિવ વોઇસ એટલે કર્મણી રચના. આ બંને રચનાની અંદર એક્ટિવ વોઇસમાં શું હોય છે તો વાક્યમાં કર્તા પદ જે હોય છે, જે કર્તા પદ એટલે કે જે ક્રિયા કરે છે તે પદ આગળ હોય છે, એટલે કે મુખ્ય પદ તરીકે તે ઓળખાય છે. અને પેસિવ વોઇસની અંદર કર્મ પદ જે આપણે કર્મ જે હશે, માની લો કે હું ચા પીઉં છું તો જે ચા પીવાનું જે કર્મ છે તે આગળ આવે છે, તો એની અંદર કર્મ પદ આગળ હોય છે. હવે એક્ટિવ અને પેસિવ બનાવવા માટે શું કરવા? તો એક્ટિવ અને પેસિવ બનાવવા માટે તો એક્ટિવ વોઇસ આપ્યું હોય અને જ્યારે પેસિવ વોઇસમાં ચેન્જ કરીશું એટલે જ આપણે શું કરીએ, તેનું ટોપિકનું નામ છે ચેન્જ ધ વોઇસ. એટલે કે જે વોઇસ છે જે એક્ટિવ આપ્યું હોય તેનું પેસિવ કરશું અને પેસિવ આપ્યું હોય તો તેનું એક્ટિવ કરીશું. તો એક્ટિવ માંથી પેસિવ બનાવવા માટે સૌપ્રથમ કર્મપદ શોધો. એટલે વાક્યની અંદર જે પણ સેન્ટેન્સ છે એ સેન્ટેન્સની અંદર જે કર્મપદ છે જે આપણે સમજીએ કે ઓબ્જેક્ટ કયો છે તે ઓબ્જેક્ટ શોધીને આપણે આગળ લાવવાનું છે. એટલે કે જે પાછળનું પદ હશે એ આગળ આવશે અને જે આગળનું પદ જે ક્રિયાપદનું પદ હશે તેને પહેલા તો પેસિવ કરીશું. એટલે પેસિવ ત્યારે જ કરી શકીશું કે જ્યારે તે ક્રિયાપદ કયા કાળમાં લખાયેલો છે, ત્યારબાદ એ કાળ ઓળખ્યા બાદ તેની અંદર પેસિવ શું આવે છે તેના પરથી આપણે ખ્યાલ મેળવી શકીએ છીએ. પછી વધારાના શબ્દોને મૂકો અને પછી બાય મૂકીને કર્તા પદ મૂકી શકીએ છીએ. બાય મૂકીને જે આગળનો કર્તા પદ હતું જ્યારે પાછળ જાય છે ત્યારે બાય મૂકીને આપણે તે કર્તા પદ મૂકીએ છીએ. અને કર્તા પદ તરીકે જો સર્વનામ હોય તો બીજી વિભક્તિ મૂકી શકાય છે. જે સર્વનામનો પ્રોનાઉન્સનો જે ટોપિક છે તેની અંદર જે આઈ મી માય જે આપણે ભણતા હતા તે જ રીતે આઈ વી યુ ધે અને હી સી ઇટ, આ જે ચાર સર્વનામ જે કહી શકીએ આપણે જે વિભક્તિઓ છે તેની જે બીજી વિભક્તિઓ જે છે મી હોય, અસ હોય, યુ, ધેમ, હિમ, હર અને ઇટ, આ અલગ અલગ જે વિભક્તિઓ છે જ્યારે બાયની પાછળ જ્યારે સર્વનામ જાય છે ત્યારે તે મૂકી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો તમને એક કોષ્ટક દેખાય છે. આ કોષ્ટકની અંદર આપણે ચેન્જ ધ વોઇસના જેટલા પણ કાળ આપણે જે ભણ્યા હતા તે જ કાળની અંદર ચેન્જ ધ વોઇસ કેવી રીતે કરીશું કે એક્ટિવ આપ્યું હોય ત્યારે એનું પેસિવ રૂપ શું બને છે તેની આપણે વાત કરીએ. તો પહેલો ટેન્સ છે સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળની અંદર એક્ટિવનું રૂપ આવે છે મૂળ રૂપ કે એસ કે યસ વાળું રૂપ. મૂળ રૂપ આઈ યુ ધે સાથે આવે છે અને એસ કે યસ વાળું રૂપ હી સી ઇટ સાથે આવે છે. તો આ રીતે આપણે જો બંનેમાંથી કોઈ પણ એક રૂપ આપેલું હશે જે એઝ ઇટ ઇઝ વર્બ આપેલો હશે, જે ક્રિયાપદ એમનેમ જ આપ્યું હશે તો આપણે સમજી શકીએ કે સાદો વર્તમાન છે. અને હવે આપણે ટ્રાન્સફોર્મ કરીએ છીએ, ચેન્જ કરીએ છીએ પેસિવ વોઇસ ની અંદર. તો સાદા વર્તમાનમાં પેસિવ વોઇસ થાય છે એમ ઇઝ આર પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ. હવે કદાચ કોઈ કન્ફ્યુઝન હોય કે એમ કોની સાથે લઈએ, ઇઝ કોની સાથે લઈએ, તો આર કોની સાથે લઈએ, તો એમ આવશે હંમેશા આઈ સાથે. તેની સાથે આવશે વિદ્યાર્થી મિત્રો? યસ, ગુડ, આઈ સાથે આવશે. ઇઝ જે છે એ હી, પછી she અને it સાથે આવશે અને આ જે છે એ you અને we અને they, આ ત્રણેય વિભક્તિઓ, આ ત્રણેય સર્વનામ સાથે અલગ અલગ જે am is અને are છે તે આવે છે. અને છેલ્લે આવે છે past participle. પાસ્ટ પાર્ટિસિપલ એટલે કે ભૂતકૃદન. જે પણ ક્રિયાપદ આપ્યું હશે તે જ ક્રિયાપદનું આપણે ભૂતકૃદન કરવાનું છે, ભૂતકાળનો ભૂતકાળ. એટલે કે કોઈ પણ ક્રિયાપદ અહીં આપ્યું હશે તો છેલ્લે આપણે શું લગાવીશું તેનું પાસ્ટ પાર્ટિસિપલ એટલે કે તેનું ભૂતકૃદન લઈએ છીએ. સેકન્ડની વાત કરીએ તો બીજો ટેન્સ છે સાદો ભૂતકાળ. સાદા ભૂતકાળની અંદર કાં તો ભૂતકાળનું રૂપ આપ્યું હશે કાં તો ડીડ પ્લસ મૂળ રૂપ આપ્યું હશે. ડીડ પ્લસ મૂળ રૂપ અથવા ડુડસ પ્લસ મૂળ રૂપ તે નકાર અને પ્રશ્નાર્થ વાક્યની અંદર આવે છે. અને તેનું પેસિવ વોઇસ આપણે જ્યારે કરતા હોઈએ ત્યારે એમાં વોઝ અથવા વેર બંનેમાંથી કોઈ પણ એક આ આઈ, હી, શી અને ઇટ સાથે વોઝ આવશે અને વી, યુ, ધે આની સાથે વેર આવશે અને છેલ્લે આવશે પાસ્ટ પાર્ટિસિપલ. તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો પાસ્ટ પાર્ટિસિપલ તો બધા જ કાળની અંદર પેસિવ વોઇસમાં તો આવશે.
હવે આપણે આગળ વાત કરીએ ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળ કોઈ પણ કાળ જો ચાલુ બતાવતો હોય તો એ ક્રિયામાં શરૂ છે, અને જ્યારે પણ કોઈ ક્રિયા શરૂ હોય અથવા તો ચાલુ છે બતાવવામાં આવે અને જો તમે ટેન્સ ની અંદર ચાલુ વર્તમાન કે ચાલુ ભૂતકાળનો ઉપયોગ કરશો તો એની અંદર ing આવશે ને આવશે. તો આપણે ing વાળો કાળ આપણે લઈએ છીએ. તેની અંદર જો વર્તમાન છે, વર્તમાનમાં આપણે સમજ્યા હતા કે એમિઝાર તો આવે જ છે, પ્લસ આવશે ing વાળું રૂપ. કોનું? તો ક્રિયાપદનું. બરાબર, ક્રિયાપદનું ing વાળું રૂપ લઈને પછી જ્યારે એનું પેસિવ કરીએ છીએ તો પેસિવમાં શું આવે? તો એમિઝારમાંથી અને એમિઝારમાંથી તો આવશે જ. આ એમિઝાર કર્તા પદ તરીકે લગાવેલું હશે, પણ આ એમિઝાર આપણે કર્મપદ તરીકે લગાવીશું. એટલે કે જે પાછળનું પદ જ્યારે આપણે આગળ લઈએ છીએ ત્યારે જે એમિઝારમાંથી આપણે સિલેક્શન કરીશું, પછી આ જે being છે એ being લખ્યા બાદ પાસ્ટ પાર્ટિસિપલ લખવાનું છે. એટલે being બંનેની અંદર તો જે સેન્ટેન્સના જે સ્ટ્રક્ચર છે, જે ફોર્મેશન છે તેની અંદર આવતું હોવાથી તો આ એઝ ઇટ ઇઝ અંદર આવવાનું છે. બરાબર. હવે ચાલુ ભૂતકાળની વાત કરીએ. ચાલુ ભૂતકાળની અંદર શું છે? તો was were પ્લસ ing વાળું, એટલે કે જે was were આપણે અહીંયા સાદા ભૂતકાળમાં લીધું હતું તે જ વસ્તુ આપણે અહીંયા was were આવશે, અને પછી આવે છે ચાલુ કાળ છે એટલે આમાં ing વાળું રૂપ તો આવે જ. પછી આવે છે તેનું પાસ્ટ પાર્ટિસિપલ ની વાત કરીએ તો was were being પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ લઈશું. પાસ્ટ પાર્ટિસિપલ ક્રિયાપદનું કરવાનું છે, યાદ રાખજો. પૂર્ણ વર્તમાન કાળની વાત કરીએ. પૂર્ણ વર્તમાનમાં have has પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ. વિદ્યાર્થી મિત્રો તમે આ બંનેની અંદર તો બહુ સરળતાથી સમજી શકો છો. have has આમાં આપ્યું છે અને પેસિવમાં પણ have has અને પાસ્ટ પાર્ટિસિપલ તો આપ્યું છે, ખાલી વચ્ચે been એડ થાય છે. એટલે કે તમને આ જો પૂર્ણ વર્તમાન કાળનું કે પૂર્ણ ભૂતકાળનું જો સેન્ટેન્સ આપવામાં આવે છે તો એની અંદર તો પાસ્ટ પાર્ટિસિપલ વિચારવાની જરૂર જ નહીં પડે, કારણ કે એક્ટિવ વોઇસ ની અંદર જ પાસ્ટ પાર્ટિસિપલ આવતો હોવાથી તમારે પેસિવ વોઇસમાં પણ એ જ વસ્તુ આવવાની છે. હવે આગળ વધીએ તો પૂર્ણ ભૂતકાળ. પૂર્ણ ભૂતકાળની અંદર હેડ પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ આવે, એટલે કે જે હેઝ હેવ છે તેનું જ ભૂતકાળ હેડ થાય છે, અને હેડ પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ જે એક્ટિવમાં આપ્યું છે તે જ વસ્તુ પેસિવમાં ખાલી વચ્ચે બીન એડ કરીને આપણે પેસિવ બનાવી શકીએ છીએ. હવે આવે છે સાદો ભવિષ્યકાળ. સાદા ભવિષ્યકાળની અંદર will shall પ્લસ મૂળરૂપ. મૂળરૂપ કોનું? તો કે ક્રિયાપદનું, એટલે કે will અને shall માંથી આપણે સિલેક્શન કરીશું, પરંતુ ફક્ત will જ આવે છે. shall તો ખાલી I અને V સાથે આવે છે, એ પણ અમુક સેન્ટેન્સીસ માટે આપણે વિચારીએ તો will આપણે લખ્યા બાદ તેમાં આવશે મૂળરૂપ, અને જ્યારે પેસિવ બનાવીએ છીએ તો will shall પ્લસ be પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ, જે અહીંયા વચ્ચે ખાલી be એડ થાય છે. બરાબર, શું એડ થાય છે વિદ્યાર્થી મિત્રો? be એડ થાય છે. હવે આવે છે મોડલ ઓક્સિલરીઝ, એટલે કે સહાયકારક ક્રિયાપદ. સહાયકારક ક્રિયાપદની અંદર જ્યારે એક્ટિવ વોઇસમાં જોવા જઈએ છીએ તો સહાયકારક ક્રિયાપદમાં પહેલા આવે છે સહાયકારક ક્રિયાપદ, એટલે કે સક્રિય લખ્યું છે બંનેનું શોર્ટ ફોર્મ, એટલે સક્રિય પ્લસ મૂળરૂપ. હવે સહાયકારક ક્રિયાપદ કયા છે વિદ્યાર્થી મિત્રો? આપણે સમજ્યા હતા, તો હું અહીંયા લખીને બતાવું છું તમને કે can, may, should, would, must, might અને could. આમાંથી દરેક કોઈ પણ શબ્દ તમે આ સહાયકારક ક્રિયાપદ તરીકે લઈ શકો છો, અને મૂળરૂપ જે છે એ ક્રિયાપદનું તો આવશે. પછી જ્યારે આપણે એ જ વસ્તુનું પેસિવ કરીશું, તમે વિદ્યાર્થી મિત્રો જુઓ કે અહીંયા જો સક્રિય આવ્યો છે તો અહીંયા પણ સક્રિય જ છે, એટલે કે આમાંથી કોઈ પણ શબ્દ જો એક્ટિવ વોઇસ ની અંદર આપેલો હશે, માની લો કે can આપ્યું છે તો આપણે એક્ટિવ વોઇસ માં can આપ્યું હશે ત્યારે પેસિવ વોઇસ માંથી આમાંથી કોઈ શબ્દ બીજો નથી લેવાનો, આપણે જે એક્ટિવ માં આપ્યું છે તે જ આપણે પેસિવ તરીકે લઈને ત્યાં બાજુમાં લખીશું be, અને જે ક્રિયાપદ આપ્યું છે તેનું શું કરીશું? પાસ્ટ પાર્ટિસિપલ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જે શોર્ટ ફોર્મ જે આખા આપણે ટેન્સ સમજ્યા હતા, એ ટેન્સ ની અંદર જે અલગ અલગ આપણે એક્ટિવ અને પેસિવ સમજ્યા હતા તે જ વસ્તુને મેં અહીંયા શોર્ટમાં કોષ્ટક બનાવીને લખી દીધી છે, જેથી તમે મોઢે પણ કરી શકો છો, અને કોઈ પણ ટેન્સ ની અંદર એક્ટિવ રૂપ શું આવે અને પેસિવ રૂપ શું આવે એ તમે ડાયરેક્ટલી તમે સમજી શકો છો અને વાક્ય બનાવી શકો છો. હવે બીજી વસ્તુ કે જે અહીંયા મેં વાત કરી કે વિભક્તિમાં ચેન્જ આવે છે. વિભક્તિ કઈ? તો આ બધી વિભક્તિ I, we, you, they, he, she, it. જ્યારે આ વિભક્તિ પાછળ જાય છે, જ્યારે કર્તા પદ તરીકે જે કર્મપદમાં જાય છે ત્યારે શું થાય છે કે I જો પાછળ જાય તો by me લાગશે, જેમ અહીંયા મેં લખ્યું હતું કે ભાઈ by લખવું પડે, તો અહીંયા પણ I પાછળ જાય તો by me, we જશે તો by us, you જશે તો by you, they જશે તો by them, he પાછળ જાય તો by him, she પાછળ જાય તો by her, અને it પાછળ જાય તો by it. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એક્ટિવ વોઇસ ની અંદર, એક્ટિવ અને પેસિવ ની અંદર કેવી રીતે ચેન્જ કરી છે વોઇસ ને તે આપણે સમજ્યા છે. તો હવે આપણે તેના એક્ઝામ્પલ લઈએ. મેં દરેક એક્ઝામ્પલ ની અંદર એક જ ક્રિયાપદ લીધું છે write. write નો અર્થ થાય છે લખવું, અને તેનું ભૂતકાળ થાય છે wrote, અને ભૂતકૃત થાય છે written. એટલે કે પાસ્ટ પાર્ટિસિપલ માં આપણે written લખીશું, અને જો કદાચ તમને ભૂતકાળ આપેલું હોય તો તમે આપણે તેને કયો કાળ છે તે પણ આપણે ઓળખી શકીએ. તો હવે મેં એક જ સેન્ટેન્સ ને દરેક કાળ માટેનો સ્ટ્રક્ચર ડિઝાઇન કરીને લખેલા છે. હવે આપણે દરેકનો આપણે આન્સર સમજીએ કે કેવી રીતે થાય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે પહેલા તો જે પણ સેન્ટેન્સ આપ્યું છે I write a letter. I write a letter ની અંદર પહેલા તો સૌપ્રથમ 3 પાર્ટ પાડીશું, 1 2 અને 3. હવે 3 પાર્ટ પાડ્યા બાદ
કે જે આગળ પાછળ જે રહેલું કર્મપદ છે તે આવશે આગળ અને I જશે પાછળ. તો a letter આગળ I પાછળ. તો અહીંયા આવશે a letter. બરાબર. હવે અહીંયા રાઈટ આપ્યું છે રાઈટ. એ તમે જોઈ શકો છો કે રાઈટ એ પોતે પોતાનું મૂળરૂપ છે, એ નોર્મલ વર્બ છે. તો અહીંયા નોર્મલ વર્બ એટલે કે મૂળરૂપ આપ્યું હોય તો કયો ટેન્સ સમજીએ છીએ આપણે? સાદો વર્તમાન. અને સાદા વર્તમાનમાં આપણે પેસિવ વોઇસ જ્યારે કરતા હોઈશું ત્યારે am is અને are આપણે સિલેક્શન કર્યા બાદ તેનું પાસ્ટ પાર્ટિસિપલ કરીશું. હવે લેટર આગળ આવ્યું છે તો am is are આપણે લેટરના પ્રમાણે સિલેક્ટ કરવાનું છે. તો લેટર ની અંદર શું આવશે? am is are માંથી લેટર સાથે આવશે is, કારણ કે એક વચન છે. તો લેટર is અને જે રાઈટ છે રાઈટ એનું પાસ્ટ પાર્ટિસિપલ થશે return. તો અહીંયા આવશે return. અને જ્યારે I છે I પાછળ જાય તો શું લાગે છે? by me. વેરી ગુડ. તો અહીંયા આપણે I જ્યારે પાછળ જાય છે ત્યારે by me લાગે છે. એવી જ રીતે આપણે બીજો ટેન્સ સમજીએ. બીજા કાર્ડની બીજા સેન્ટેન્સમાં એવું લખ્યું છે કે I wrote a letter. તો સૌપ્રથમ તો ત્રણ પાર્ટ પાડીએ છીએ આપણે. I જશે આ લેટર આગળ આવશે અને I જશે પાછળ. તો a letter. હવે આટલું લખ્યા બાદ આપણે રોટ આવ્યું છે. રોટ વિદ્યાર્થી મિત્રો પાસ્ટ વર્બ છે, ભૂતકાળ. ભૂતકાળ વાળો કાળ કયો છે? આયો ભૂતકાળ. ભૂતકાળની અંદર આપણે બનાવવાનું છે પેસિવ વોઇસ. તો પેસિવ વોઇસમાં was were પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ આવે છે અને was અને were માંથી આપણે લેટર માટે સિલેક્ટ કરીશું was, કારણ કે એક વચન છે. તો અહીંયા આવશે was અને જે પાસ્ટ પાર્ટિસિપલ છે રાઈટ નું પાસ્ટ પાર્ટિસિપલ અહીંયા રિટર્ન થશે અને I જ્યારે પાછળ જાય છે તો by me. તો આ રીતે આપણે ભૂતકાળનો પણ પેસિવ વોઇસ સમજ્યા. હવે આપણે ing વાળો કાળ છે. ing વાળો કાળ હોય એટલે ચાલુ બે વસ્તુ આપણી પાસે છે. ચાલુ કાળની અંદર બે વસ્તુ છે, એક ચાલુ વર્તમાન છે અને ચાલુ ભૂતકાળ છે. પણ ચાલુ વર્તમાન હોય તો am is are આવે છે અને પૂર્ણ ચાલુ ભૂતકાળ હશે તો was were આવે છે. તો અહીંયા પહેલા તો ત્રણ પાર્ટ પડીએ. લેટર આગળ I પાછળ. હવે લેટર આયા બાદ અહીંયા આપણે am is અને are માંથી ing વાળું રૂપ તો આપણે એક્ટિવ માં આપીશું. તો હવે આપણે પેસિવ માં મેં હમણાં જ કીધું કે આપણે કર્મપદના આધારે હવે આપણે લેટર માટે સિલેક્ટ કરીશું am is અને are. I સાથે તો am આવે પણ લેટર સાથે am આવે નહીં. લેટર સાથે આપણે લઈશું is. જેમ તમે અહીંયા is લીધું હતું ને તો તેવી જ રીતે અહીંયા લખીશું is. પછી આવે છે તમે જો અહીંયા being છે તો being am ના am અને આ રાઈટ પાછળ જસ્ટ રાઈટ નું પાસ્ટ પાર્ટિસિપલ થશે return અને I પાછળ જાય તો by me. પતી ગયું. સરસ. હવે I was writing a letter. તો અહીંયા પહેલા તો ત્રણ પાર્ટ આપણે પાડી દઈએ. હવે લેટર આગળ I પાછળ. ગુડ. તો લેટર. હવે લેટર માટે હવે was અને ing વાળો કાળ આપણી પાસે was were plus ing વાળું છે ને તો was were plus being plus past participle. તો અહીંયા જેમ was હતું તેમ અહીંયા પણ આપણે રોટ આપ્યું ત્યારે આપણે લેટર માટે was જ લીધું હતું ને તો અહીંયા પણ આવશે was, પછી આવશે being જેની સ્ટ્રક્ચર ન આવે છે. અહીંયા જુઓ તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા being છે અને પછી રાઈટ નું થશે return અને I જ્યારે પાછળ જાય તો by me. વેરી ગુડ. હવે આવે છે I have a written a letter. સો અહીંયા પહેલા તો ફર્સ્ટ સ્ટેપ ટુ મેક અ પાર્ટ. ઓકે. હવે લેટર આગળ I પાછળ. તો a letter. હવે have has વાળો કાળ આપણી પાસે બે છે. સોરી એક જ કાળ છે તેની અંદર have અને has આવે છે. હવે I સાથે તો have આવે છે પણ જે has છે he she it સાથે આવે છે. હવે આપણે જ્યારે પેસિવ બનાવતા આવીશું ત્યારે લેટર it માં ગણીએ તો લેટર માટે આવશે has અને જે પેસિવ વોઇસ ની અંદર been આવે છે તે પણ લખીશું અને રિટર્ન તો તમે જો વિદ્યાર્થી બંનેની અંદર પાસ્ટ પાર્ટિસિપલ આપેલા છે તો આની અંદર પણ પાસ્ટ પાર્ટિસિપલ હોવાથી આપણે as it is લખીશું પહેલા તો અને જ્યારે I પાછળ જશે તો by me. બરાબર. હવે આવે છે I had a written a letter. So make up three parts. Okay. First જે લાસ્ટ છે જે ઓબ્જેક્ટ છે એ આપણે આગળ લઈએ છીએ તો લેટર. હવે had પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ હોય અહીંયા પણ had પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ. તો had પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ માં થાય છે had પ્લસ been પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ. તો અહીંયા પહેલા તો આવશે had પછી આવશે been અને રિટર્ન અંદર આપ્યું છે તો return અને I પાછળ જાય તો by me. તો આ રીતે આપણે પૂર્ણ ભૂતકાળની અંદર પણ સમજ્યા. હવે આપણે ભવિષ્યકાળની અંદર આગળ વધીએ છીએ તો I પછી will write અને આ લેટર ત્રણ પાર્ટ પડ્યા બાદ આ લેટર આગળ I પાછળ. તો હવે અહીંયા જે આ લેટર આવ્યું લેટર માટે અહીંયા પણ જે will છે તો આમાં પણ will જ છે. તો અહીંયા બી બંને જગ્યાએ આપણે will લખીએ અને એના પાસ્ટ પેસિવ વોઇસ ની અંદર શું આવે છે be આવે છે. તો અહીંયા લખીશું be અને રાઈટ નું પાસ્ટ પાર્ટિસિપલ કરવાનું છે એટલે અહીંયા આવશે return અને આ I પાછળ જાય તો by me. પતી ગયું. હવે આવે છે લાસ્ટ સેન્ટેન્સ I can write a letter. સો પહેલા તો ત્રણ પાર્ટ પાડી દઈએ મસ્ત. હવે અહીંયા આવશે a letter.
પછી મેં તમને જો હમણાં જ સમજાવ્યું કે અહીંયા સહાયકારક ક્રિયાપદ હોય તો અહીંયા પણ સહાયકારક ક્રિયાપદ હોવાથી જે વાક્યની અંદર એક્ટિવ વોઇસમાં હશે એ જ પેસિવ વોઇસમાં આપણે કેન લખી દઈશું અને પછી અહીંયા જે આવશે બી તો અહીંયા આપણે લખીશું બી અને પછી રાઈટ નું પાસ પાર્ટિસિપલ કરવાનું છે રાઈટ નું પાસ પાર્ટિસિપલ રિટર્ન અને આઈ પાછળ જાય તો બાય મી તો છે ને વિદ્યાર્થી મિત્રો સરળ તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એક્ટિવ અને પેસિવ વોઇસ ના જે સેન્ટેન્સીસ છે તે આપણે સમજ્યા છે દરેક કાળ માટેના મેં દરેક સેન્ટેન્સ અહીંયા સમજાયા છે આવા નવા સેન્ટેન્સીસ ની તમે પ્રેક્ટિસ કરજો તમને આ ટેન્સ ની અંદરથી બધા સેન્ટેન્સો મળી રહેશે તો તેનું પેસિવ વોઇસ બનાવવાનો ટ્રાય કરજો ખાસ ને ખાસ વર્બ ફોર્મ્સ જે છે એ મોઢે પણ કરજો તો આ વિડિયો લેક્ચર ની અંદર આપણે ચેન્જ ધ વોઇસ નો ટોપિક જે બહુ ઈઝી છે ખાલી વાક્યની અંદર આપણે સમજીને કર્તાપદ અને કર્મપદને આગળ પાછળ કર્યા બાદ ક્રિયાપદનું જે વ્યવસ્થિત કાળ સમજીને તેનું ક્રિયાપદનું રૂપ લખવાનું છે તો આ રીતે આપણે આ વિડિયો લેક્ચરની અંદર ચેન્જ ધ વોઇસ નો જે વિડિયો છે જે ચેન્જ ધ વોઇસ 9 થી 12 ની અંદર પૂછાય છે તે આપણે કમ્પ્લીટ કરીએ છીએ નેક્સ્ટ વિડિયો લેક્ચરની આવા નવા ટોપિક સાથે મળીશું ત્યાં સુધી અમારા વિડિયોને લાઈક કરો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ધોરણ 10 ના ગ્રામર ન આવડતા તો જેને ગ્રામર શીખવું છે તેવા તમામ બાળકો પાસે અમારો વિડિયો પહોંચાડો આપનો ખૂબ ખૂબ આભાર